ખુશી ફેશન ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે બેલ આઇકન પણ દબાવો અમારા લેટેસ્ટ વિડીયોની જાણકારી માટે। હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર। ખુશી ફેશન ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે। આજના વિડીયોમાં આ પ્રકારના ગાઉનનું કટિંગ આપણે જોવાના છે। નીચેનો ભાગ અમરેલા છે, ઉપરનો ભાગ ઊભો છે અને બાંય જે છે તે આડી છે। તો ચાલો શરૂઆત કરીએ। तो સૌથી પહેલાનું માપ જોઈ લઈએ। આની લંબાઈ છે 48 ઇંચ છે, છાતી છે 44 ઇંચ છે અને કમર છે 39 ઇંચ છે। આ જે માપ છે બધું રેડી છે અને આનો આર્મહોલ જે છે તે 17 ઇંચનો છે, કોઠો 16 ઇંચનો છે અને શોલ્ડર 16 ઇંચનો છે। તો આમાં આપણે સ્લીવનું જે કટિંગ છે તે નથી બતાવતા, કારણ કે આની પહેલાના જે વિડીયો છે એમાં સ્લીવ જે રીતે આપણે કટિંગ કરીએ છીએ એ જ રીતે કટિંગ કરવાની છે। તો સ્લીવનો સ્પેશિયલી ટૂંકી બાય અને લાંબી બાયનો વિડીયો ઓલરેડી બનેલો છે અને એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ। જો એ જોવાનો બાકી હોય તો જોઈ લેજો। તો એ જ મેથડથી આપણે સ્લીવ કટિંગ કરવાની। તો સૌથી પહેલાં આમાં આપણે કોઠો કટિંગ કરી લઈએ। તો ઉપરના ભાગની જે લંબાઈ છે તે 16 ઇંચની છે। તો આપણે નીચેથી એક માર્કિંગ મારી અને 16 ઇંચ પર એક ફિક્સ પર રાખવાનું અને એક જે છે તે આપણે કટિંગ ક્યાંથી કરવાનું એનું માર્કિંગ કરી લેવાનું અને આ બંને માર્કિંગ જે છે તે આપણે સ્કેલથી સીધા કરી લેવાના। હવે આનો જે આર્મહોલ છે તે 17 ઇંચનો છે, તો 8.5 ના ડબલ 17 થાય તો 1 ઇંચ ઉપર આપણે 7.5 પર લઈ લઈએ। તો આ 7.5 પર આપણે એક માર્કિંગ આવી રીતે કરી લીધું છે। હવે આપણે આનું જે શોલ્ડર છે તે જોઈ લઈએ। તો આનું શોલ્ડર 16 ઇંચનું છે, તો અહીંયા 8 પર આપણે એક માર્કિંગ કરી લઈએ, કારણ કે આમાં જે છે તે શર્ટ કોલર છે, અથવા સ્ટેન્ડ પટ્ટી હોય અથવા બંધ ગળું હોય તો પણ આ જ ફોર્મ્યુલાથી કટિંગ કરવાનું। અને જે ગળાની પહોળાઈ છે તે આપણે 3 ઇંચ રાખી છે। હવે આની જે છાતી છે તે 44 ઇંચની રેડી છે, તો 44 ઇંચ એટલે અહીંયા આવશે 11 ઇંચ। તો એનો જે છે ચોથો ભાગ રાખવાનો એટલે 11 ઇંચ। બંને આગળ પાછળના બંને ભાગ એકસાથે કટિંગ કરીએ છીએ અને આ જે ભાગ છે કમરનો તે 39 ઇંચ છે, તો અહીંયા પોણા 10 ઇંચ પર આપણે માર્કિંગ કરી લઈએ અને આ બંને જે માર્કિંગ છે તે આપણે આ રીતે આપણે મેળવી લેવાના। તો આ માર્કિંગ જે છે તે આપણે મેળવી લીધા છે। હવે આ જે મૂંઢાનું માર્કિંગ છે ત્યાં આપણે એક સ્ટ્રેટ લાઈન આ રીતે દોરી લઈએ અને હવે આર્મહોલનો જે શેપ છે તે અહીંયાથી આપી દઈએ। અને આ જે મોટું માપ છે એટલે અહીંયા જે ભાગ છે તે થોડો નાનો મોટો થઈ શકે છે। તો આપણો જે આર્મહોલ છે તે 17 ઇંચનો છે એટલે 8.5 ઇંચ પર આવશે અને આમાં જે છે તે પોણા 9 જેવું થાય છે। તો આમાં હલકું આપણે ક્રોસ આપી દેવાનું આ રીતનું, જે રેડીમેડમાં આપણે ક્રોસ આવે છે। તો ફિટિંગમાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં આવે। તો આપણે 8.5 ઇંચનું જે છે એ મૂંઢાનું કટિંગ માટે ડ્રો કરી લીધું છે। હવે આપણે આને કટ કરી લઈએ। તો આ જે છે ઉપરનો ભાગ આપણે એકદમ કમ્પ્લીટ કટ કરી લીધો છે। હવે આપણે આ જે ભાગ છે જે જગ્યાએ આપણે માર્કિંગ કર્યા છે બધી જગ્યાએ આપણે આ રીતે કટ લગાડી લઈએ, એટલે આ માર્કિંગ થઈ જાય કે આપણે ખબર પડે કે ગળાની જે પહોળાઈ છે તે કેટલી છે ને આપણે કોઠાની લંબાઈ છે તે ક્યાં સુધીની રાખવાની છે, કારણ કે આપણે જે માર્કિંગ માર્યા ખાલી આગળના ભાગમાં જ માર્યા છે। હવે આપણે આ બંને ભાગ જે છે તે અલગ અલગ કરી લઈએ અને આગળનો ભાગ છે તેમાં આપણે આર્મહોલનો જે શેપ કાપવાનો હોય છે તો એ આપણે કટિંગ કરી લઈએ। તો સૌથી પહેલાં આ જે કપડું છે એકદમ સિન્થેટિક છે, એટલે સૌથી પહેલાં આને વ્યવસ્થિત આ રીતે આપણે ગોઠવી લેવાનું। ઉતાવળમાં કટિંગ નહીં કરવાનું, બાકી જે ભાગ છે તે નાના મોટા કટિંગ થઈ જશે। એટલે જે આ એક ભાગ આનો સરખો કરીએ છીએ તો બીજો ભાગ બગડી જાય છે। આ રીતનું કપડું છે તો એને થોડુંક આપણે શાંતિથી અને વ્યવસ્થિત ગોઠવી અને પછી જ કટિંગ કરીએ। કોટાનો હોય તો કોઈ વાંધો નથી અને આમાં જે છે તે આપણે અસ્તર નથી નાખવાનું, એના હિસાબે થોડો વધારે પ્રોબ્લેમ આવે છે। તો આપણે આ જે માર્કિંગ કર્યું સૌથી પહેલાં આપણે વ્યવસ્થિત આપણે ગોઠવી લીધું છે અને હવે માર્કિંગ કર્યું એ પ્રમાણે સૌથી પહેલાં 5 ઇંચ જેટલું આપણે બધા જ ડ્રેસમાં કટિંગ કરીએ છીએ તો એ ભાગ કટિંગ કરી લઈએ અને અહીંયા જે છે કટ પાછો લગાડી લઈએ એટલે પહોળાઈની ખબર પડે। અને હવે આ આર્મહોલનો ભાગ છે તે આપણે આ રીતે એટલો જે છે તે કટિંગ કરી લઈએ એટલે આગળના ભાગમાં જે ચોલ આવે છે એ નહીં આવે અને એકદમ કમ્પ્લીટ ફિટિંગ બેસી જશે। તો હવે આપણે જે ભાગ છે અમરેલા ભાગ નીચેનો એ આપણે અહીંયાથી જે છે તો કિનારી રાખવાની છે
અને આ ભાગ છે તે અહીંયા આડો આવશે અને લાઇનિંગ જે છે તે ક્રોસ આવશે. તો હવે સૌથી પહેલાં આપણે આનું જે કમર છે તે 39 ઇંચ છે. 39માં 4 ઇંચ આપણે પ્લસ કરી દઈશું. બંને બાજુ 2 ઇંચ આપણે એક્સ્ટ્રા રાખીએ છીએ સિલાઈ માટેનું. તો એટલા માટે આ જે ભાગ છે 43 ઇંચ થાય છે. તો આ જે ભાગ છે અહીંયા તે આપણે આ રીતે 40 પર આપણે માર્કિંગ કરી લઈએ. રાઉન્ડ આવશે એટલે ભાગ જે છે તે વધી જવાનો છે. તો આમ હવે આ જે પોઈન્ટ છે ત્યાંથી આપણે માર્કિંગ જોઈ લેવાનું કે કેટલા ઇંચ પર આપણે માર્કિંગ કર્યું છે. તો આ 13.5 ઇંચ પર આપણે માર્કિંગ કર્યું છે. તો આખું જે રાઉન્ડ આપણે અહીંયાથી ઉપરથી જે મેજર ટેપ છે સરખી રાખવાની અને આ જે ભાગ છે 13.5 ઉપર જ આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું. તો 13.5 ઇંચ પર સળંગ માર્કિંગ કરી લીધું. અહીંયાથી જે છે રાઉન્ડ થઈ ગયો છે. હવે આ રાઉન્ડ જે છે તે આપણે જોઈ લઈએ. તો એ 10.5 અથવા 11 ઇંચનો થવો જોઈએ, 11.5 ઇંચનો. તો આ જે છે તે 10 સવા 10 ઇંચનો થાય છે. તો આપણે જે કટિંગ કરવાના છે એ થોડુંક આપણે નીચું ઉતારી લઈએ આવી રીતે. તો આ જે ભાગ છે તે ઓલરેડી મોટો થઈ ગયો છે અને એ ભાગ જે છે તે ઉરેપ આવે છે એટલે કટિંગ પછી પણ 1 ઇંચ જેટલો મોટો થઈ જાય છે. તો એમાં વધારે વાંધો નહીં આવે. હવે આપણે આ જે લંબાઈ છે તો આની જે લંબાઈ કયા પ્રકારે લેવાની છે તે જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા 16 ઇંચ છે તે આપણે કોઠાનું કાઢી લઈએ અને આની જે લંબાઈ છે તે 48 ઇંચની છે. તો 2 ઇંચ આપણે પ્લસ કરી અને 50 પર એક માર્કિંગ કરી લઈએ. તો આ જે માર્કિંગ આપણે કર્યું 50 ઇંચ પર 2 ઇંચ આપણે ફોલ્ટ માટે રાખીશું. અને હવે આપણે જે પોઈન્ટ છે એકદમ ઉપર અહીંયાથી કટિંગ નહીં કરવાનું. જ્યાંથી આપણે કમરનો ભાગનું માર્કિંગ કર્યું ઉપરથી પોઈન્ટ છે ત્યાંથી જ આ રીતે સળંગ માપ લઈ લેવાનું. તો 48 ઇંચ આવશે. 2 ઇંચ જે છે તે ઓછું આવશે કારણ કે આપણે જે છે તે કોઠાનો ભાગ છે ત્યાંથી નથી માપ્યું, એકદમ ઉપરથી માપ્યું છે. તો હવે આ ભાગ જે છે ત્યાંથી કોઠાનો એ કટ કરી લઈએ અને હવે અહીંયાથી આપણે માપશું તો એ 50 ઇંચ કમ્પ્લીટ થઈ જશે. તો હવે આપણે આને કટ કરી લઈએ. તો આ જે ભાગ છે તે આપણે કટ કરી લીધો છે. હવે આપણે જોઈન્ટ મારવામાં ખાસ ધ્યાન રાખવાનું કે આ ભાગ જે છે ત્યાં આડો જોઈન્ટ છે. તો આપણે જે કપડું છે તે આ રીતનું આડું જ લેવાનું, ઊભું કપડું નહીં ચાલે. અને આપણે જોઈન્ટ કેવી રીતે આનું કટિંગ કરશું તે જોઈ લઈએ. તો જોઈન્ટ જે છે ત્યાંથી આપણે આ જે ભાગ છે ત્યાં એકદમ આપણે પહેલાં લેવલ ટુ લેવલ એકદમ માર્કિંગ કરી લઈશું આવી રીતે. બીજો જે ભાગ છે એમાં આપણે માર્કિંગ કરી લીધા છે, લેવલ ટુ લેવલના જ માર્કિંગ કર્યા છે. આપણે જે વધારો છોડવાનો છે તે આપણે જે હમણાં કપડું મૂકશું એમાં વધારો કરી લેશું. અહીંયા આપણે સ્કેલથી સ્ટ્રેટ માર્કિંગ કરી લઈએ. તો આપણે આ જે છે તે સ્ટ્રેટ માર્કિંગ કરી લીધું છે. હવે આપણે આને જોઈન્ટનું જે વધારાનું કપડું હોય આપણી પાસે જે રીતનું એડજસ્ટમેન્ટ થાય, ઓછું કપડું બગડે એ રીતનું આપણે કપડું લઈ લેવાનું. પણ એ ખાસ ધ્યાન રાખવાનું કે આડી લાઇનિંગ છે જોઈન્ટ આપણો તો આડી લાઇનિંગ જ આવવી જોઈએ. આ જે ઊભી લાઇનિંગ દેખાય છે એ બીજો ભાગ છે, એ આખો સળંગ આવ્યો છે અને બીજા ભાગમાં છે તે જોઈન્ટ આવ્યો છે થોડોક. જે લોકો અમરેલા ગાઉન બનાવતા હશે અને ખબર જ હશે કે અમરેલામાં જોઈન્ટ આવે જ છે. આમાં થોડોક નાનો આવ્યો કારણ કે આ ગાઉન જે છે એકદમ એન્કલ લેન્થ સુધીનું જ છે, ફ્લોર લેન્થ નથી. ફ્લોર લેન્થ હોય તો આ જે જોઈન્ટ છે તે થોડોક મોટો આવે છે, પણ આ એન્કલ લેન્થ છે એટલે આનો જે જોઈન્ટ છે થોડોક નાનો આવ્યો છે. હવે આપણે જે જોઈન્ટ કટિંગ કરીએ છીએ એમાં ખાસ ધ્યાન રાખવાનું કે એટલું ભાગ જે છે તે વધારે રાખવાનું કારણ કે જોઈન્ટ આપણે લગાડશું તો ત્યાં સિલાઈની જરૂર પડશે. તો એ હિસાબે આપણે જે છે તે એટલું મોટું રાખીશું અને આને કટ કરી લેશું. તો આ જે છે ભાગ કટ થઈ ગયો છે, જોઈન્ટ પણ કમ્પ્લીટ કટિંગ થઈ ગયો છે. તો આને આપણે સ્લીવનું કટિંગ નથી બતાવતા કારણ કે સ્લીવનો વિડીયો ઓલરેડી બનેલો છે. તો જો તમારે જોવાનો બાકી હોય તો ચેનલ પર જઈ અને જોઈ લેજો. એમાં જે આપણે સ્લીવનો સ્પેશિયલી વિડીયો બનાવ્યો છે કે સ્લીવ કેવી રીતે આપણે શર્ટમાં હોય તેવી કપવાળી સ્લીવનું કટિંગ અને સ્ટિચિંગ બંને ગુજરાતીમાં બતાવ્યું છે. તો ત્યાં જઈ અને તમે જોઈ લેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. આવજો.